અલ્યા તમે લગન પેલા છે ને એમ કીધા કે વાય જાહો ને પેલે જાહો લગન ને 1.5 વર્ષ થવા આવી પણ ચોય ગોમની બારે ના લઈ ગયા અરે રે બસ આવડી વાત અરે તું કે અહીંયા લઈ જો બોલ ખાલી એડે શિમલા મનાલી ખાલી શિમલા મનાલી જવાય આવી મતલબ અત્યારે તો તને બરફ જોવા ના મળે અહીંયા કર તો ઉદયપુર જવાતું છે આવી ગરમીમાં મરવું છે રાજસ્થાનમાં જઈને તો પછી ગોવા લે ગોવામાં કેવું છે અહીંયા કઈ સ્કેમ ઘણો થાય એના કરતા ગોમના તળાવે જઈને બેહી જાવ હારું તો ભાઈ દુબઈ જો દુબઈ જઈને શું તારી એ બોમ્બ ફૂટેલા છો ફૂટેલા ખબર મિસાઈલો મરવું હોય જઈ તો તમે કોણ દિયે જા બોલ હું તો કહું હે ને આ ઉનાળામાં તો જવાય જ નહીં ઘરમાં પડ્યું રહ્યો ચોમાસું આવે ને તારે જ ફરવા જવાય હવે તમારો શિયાળો ઉનાળો કે ચોમાસું કોઈ દાડો બધું નહીં જાર જોવો તાર બોના શિયાળામાં કે ઠંડી લાગે ચોય ના જવાય ઉનાળામાં ગરમી પડે ચોય ના જવાય ચોમાસામાં વરસાદ આવે તો કે મોદા પડાય આમ તો આખી જિંદગી જતી રહેશે પણ ચોય નહીં જવાય હા તો હવે પણ હું શું કરું હોય તો જે થાય થાય મને થોડી ખબર તું આટલું બધું અંદર દબાઈને બેવાની હતી કોઈ ને હેઠળ ફરવા જ જવું હોય તો હેડ આપણે મસ્ત ઉનાળામાં વોટર પાર્ક ફરી આવો હેડો અલ્યા પણ વોટર પાર્ક જાવ તો મોદા નહીં પડો શરીર બગડશે ખોટો દવાખાના ભરવા પડશે એના કરતા નહીં જવું એક માર ચોય ગુડાવું જ નહીં બસ આ થાય ને પેલું થાય ને જો ને તો કશું વધુ નહીં ના ગુડાવું તો શાંતિથી રોજવાન કરો હડો હેડો બાકી હોય